ભચાઉમાં ભજન અને ભોજનની અવિરત ધારા સાથે અંબેધામ ખાતે નવમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. પરમ પૂજ્ય બ્રહ્મલીન કરુણા શંકર બાપાની પ્રેરણા અને આશીર્વાદ સાથે આદ્યશક્તિમાં અંબેની અસીમ કૃપાથી અંબેધામ મંદિર મધ્ય તારીખ 10 મેના રોજ નવમા પાટોત્સવની હોમ હવન અને મહાપ્રસાદ સાથે હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. પાટોત્સવની પૂર્વ સંધ્યાએ આદ્યશક્તિ ધૂન મંડળ ભચાઉ સોની સમાજના ભાઈઓ દ્વારા ધૂન અને કીર્તન કરવામાં આવ્યા હતા. સંતો મહંતો અને પૂજનીય દેવી માઓની હાજરીમાં યજ્ઞના શાસ્ત્રી પદે રહેલા ભાગવતાચાર્ય પરમ પૂજ્ય શ્રી દિનેશભાઈ રાવલે આ તકે જણાવ્યું હતું કે અંબેધામનો આ નવમો પાટોત્સવ છે. માં અંબેની અસીમ કૃપાથી આ સોસાયટી ખૂબ ડેવલપ થઈ છે. આજથી 9 વર્ષ પહેલા અહીં આટલો વિકાસ ન હતો, પણ માની દયાથી આજે આ વિસ્તાર જોઈને રાજી થાય એવો બની ગયો છે. માના મંદિર સાથે અને ક્ષેત્રના નિર્માણથી અહીં સાધુ સંતો અને માય ભક્તોને રોટલો મળી રહે છે. મંદિરના સ્થાપક અધ્યક્ષ અને કર્મકાંડના બ્રાહ્મણ મંડળના પૂર્વ પ્રમુખ અને પૂર્વ કચ્છ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શાસ્ત્રીજી શ્રી અવિનાશભાઈ જોશી ભાગવતાચાર્ય સાથે સાથે ખૂબ વિદ્વાન છે અને તેઓ આ સનાતન વૈદિક ધર્મને સમર્પિત થઈ જે કાર્ય કરે છે તે સરાહનીય છે એવું જણાવવા સાથે આ પ્રસંગે ચાલી રહેલા યજ્ઞ બાબતે સમજ આપતા જણાવ્યું હતું કે તમે જે કામનાઓ કરો તે યજ્ઞ દ્વારા પૂર્ણ થઈ જાય છે, જે શાસ્ત્રો દ્વારા સિદ્ધ થયેલ છે. જેમ કે પ્રભુ શ્રી રામનો જન્મ પણ યજ્ઞની જ કૃપા હતી. આવા અનેક દ્રષ્ટાંતો સાથે ધારા શાસ્ત્રી અને ભાગવતાચાર્ય શાસ્ત્રી શ્રી દિનેશભાઈ રાવલે જણાવ્યું હતું. અંબેધામના સ્થાપક અધ્યક્ષ શાસ્ત્રી શ્રી અવિનાશભાઈ જોશીએ આ નવમા પાટોત્સવના પવિત્ર દિવસે સમગ્ર હિન્દુ સમાજની શ્રદ્ધાના સ્ત્રોત સમા અંબેધામના નવમા પાટોત્સવની ઉજવણીમાં માય ભક્તોએ જે યોગદાન આપ્યું છે તમામને યાદ કરવા સાથે મહાપ્રસાદના દાતા પડાણા નિવાસી સ્વનારાયણભાઈ જયસંગભાઈ હુંબલ પરિવારના મોભી અને પડાણા ગામના સરપંચ ધનજીભાઈ નારાયણભાઈ હુંબલ રહ્યા હોવાનું જણાવવા સાથે નંદન એન્ટરપ્રાઇઝ સાથે રતનલાલના રણછોડભાઈ છાંગા અને નામી અનામી દાતાઓના સહકારને ઉલ્લેખનીય ગણાવ્યો હતો. આ પ્રસંગે રાજકીય અને સામાજિક અગ્રણીઓ સાથે સંતો મહંતો કથાકારો કલાકારો અને પત્રકારોએ હાજર રહીમાં અંબેના દ્વારે શુભ આશીષની કામના કરી હતી. શાસ્ત્રીજી, આજે અંબાધામમાં જે પાટોત્સવની ઉજવણી કરવામાં આવી છે, કેટલામો પાટોત્સવ છે અને કઈ પ્રકારની ઉજવણી? અંબાધામનો આ નવમો પાટોત્સવ છે. અંબાધામના એ મૂર્તિની અંબાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાને આજે 9 વર્ષ થયા. આ અંબાધામ આ સોસાયટીમાં જ્યારે બન્યું એ વખતે અહીંયા એટલો બધો કોઈ ડેવલપમેન્ટ નહીં, પણ મંદિરના નિર્માણ થયું, અન્નક્ષેત્રનું નિર્માણ થયું અને ત્યાર પછી આ સોસાયટીમાં ખૂબ વિકાસ થયો છે. ભચાઉમાં એક અંબાજીનું મંદિર અને એ પણ અન્નક્ષેત્ર સહિતનું એક ધામ હોય તેવું આ ધામ બનવાથી ભક્તોને ખૂબ લાભ થયો છે અને હરિભક્તો ખૂબ એનો લાભ લે છે. અહીંયા અંબાધામના અધ્યક્ષ અમારા કર્મકાંડવિદ બ્રાહ્મણ મંડળના માજી પ્રમુખ શાસ્ત્રી અને ભાગવતાચાર્ય ભાઈ શ્રી અવિનાશભાઈ ખૂબ સારી વિદ્વત્તા ધરાવે છે અને તેઓ આ સરસ એવી સનાતન વૈદિક ધર્મને મજબૂત બનાવવાની જે કાર્ય કરી રહેલા છે એ બહુ સરાહનીય છે. સનાતન વૈદિક ધર્મ મજબૂત ત્યારે જ બનશે કે જ્યારે સત્ય લોકો સુધી પહોંચશે અને એ કામ અમારું બ્રાહ્મણોનું દાયિત્વ છે, અમારી નૈતિક ફરજ છે કે લોકો સુધી સત્ય જ્ઞાન પહોંચાડવું જોઈએ કે જેનાથી સનાતન ધર્મ મજબૂત બને. તો આ અંબાધામમાં જે પ્રવૃત્તિઓ થઈ રહી છે તે પ્રવૃત્તિ સનાતન ધર્મને મજબૂત બનાવવા માટેની પ્રવૃત્તિ થાય છે અને બહુ સરસ છે. દર વખતે પાટોત્સવ ઉજવાય એ વખતે ભજન હોય, કીર્તન હોય, આ વખતે કીર્તનનો મહિમા ગાયો છે તો કીર્તન રાખેલું અને યજ્ઞ દ્વારા માં અંબાને પ્રસન્ન કરવામાં આવે છે. કારણ કે વૈદિક રીતે જોઈએ તો વેદોમાં યજ્ઞો વૈ શ્રેષ્ઠતમ કર્મ કહ્યું છે, યજ્ઞ જેવું શ્રેષ્ઠ કર્મ નથી. એટલે આ પાટોત્સવ યજ્ઞ દ્વારા અને અનેક લોકો અહીંયા પ્રસાદ મહાપ્રસાદ પામે છે, મહાપ્રસાદ મેળવે છે અને મહાપ્રસાદ અને યજ્ઞ દ્વારા
માં અંબાને પ્રસન્ન કરવાની આ એક અમારો પ્રયાસ છે. શાસ્ત્રીજી ખાસ કરીને જે યજ્ઞની વાત કરી, કયા પ્રકારનો યજ્ઞ છે અને આ યજ્ઞ કરવાથી ફળ અને કયા કઈ રીતે પ્રાપ્ત થાય? એમ કે છે વેદોમાં, યત કામાસ્તે જુહમસ્તન્નો વસ્તુ વયમ શ્યામ પતયો રૈના. તમે જે જે કામના કરો તે તમામે તમામ કામના યજ્ઞ પૂર્ણ કરે છે. એના અનેક પુરાવા છે. દાખલા તરીકે ભગવાન રામનું પ્રાગટ્ય યજ્ઞથી જ થયું. ભગવાન રામને જો યજ્ઞથી આ લોકમાં આવવું પડે, એ યજ્ઞ બધી જ કામનાઓને પૂર્ણ કરનાર છે. એટલું જ નહીં, ભગવદ્ ગીતામાં ભગવાને યજ્ઞનો મહિમા કહ્યો કે અન્નાદ ભવતી ભૂતાનિ પર્જન્યાદ અન્ન સંભવ, યજ્ઞાદ ભવતી પર્જન્ય યજ્ઞ કર્મ સમઉદ્ભવ. તમામ ભૂત પ્રાણીઓ અન્નથી ટકી રહેલા છે. આપણે એમ થાય કે તો સિંહ આદિ તો માંસ ખાય છે, એ અન્નથી કેમ ટકે? અચ્છા, સિંહ જે માંસ ખાય છે, મૃગ શું ખાય છે? ઘાસ ખાય છે. તો તમામ ભૂત પ્રાણી અન્નથી ટકે છે. અન્ન વરસાદથી સંભવ છે અને વરસાદ યજ્ઞથી સંભવ છે. યજ્ઞાત પર્જન્ય, યજ્ઞથી વૃષ્ટિ અને વૃષ્ટિથી સર્વને સુખ અને શાંતિ મળે છે. એટલે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આ યજ્ઞ છે. તમે જે કામના કરો તે કામના પૂર્ણ કરે. હમણાં જ એક નવું રિસર્ચ થયું છે કે યજ્ઞમાં ઔષધિઓ હોવાથી અનેક રોગો પણ મટી શકે છે. કેન્સર જેવા મહામારી રોગનું પણ એ ચતુર્યમ આ યજ્ઞના કારણે થઈ શકે છે. એ યજ્ઞની અંદર એ ઔષધિનો ઉપયોગ કરીને મંત્રો દ્વારા ઔષધિ ઉમવામાં આવે તો 100% એ રોગો પણ મટી શકે, એ તાકાત યજ્ઞમાં છે. અને એટલે જ અનાદિકાળથી યજ્ઞનો મહિમા છે. યજુર્વેદના 31મા અધ્યાયનો 16મા વેદ મંત્રમાં યજ્ઞનો મહિમા બતાયો કે યજ્ઞેન યજ્ઞમયંત દેવા સ્થાણિ ધારમાણિ પ્રથમાન્યાસિન. આ ધર્મ પ્રથમથી જ માન્ય છે, એટલે યજ્ઞ જ શ્રેષ્ઠ છે. કેટીવી ન્યૂઝ ગુજરાતી સાથે ઘનશ્યામભાઈ બારોડ, ભચાઉ.